આજના સમયમાં કોઈ પણ ઘરમાં લગ્ન પ્રસંગ હોય એટલે ધામધૂમથી અને ભવ્ય રીતે લગ્નનું આયોજન કરવાનો ટ્રેન્ડ વધ્યો છે, જેને લઈને લોકો આ રીતે લગ્નનું ભવ્ય આયોજન કરી આપનાર ઇવેન્ટ કંપનીનો સંપર્ક કરતા હોય છે અને ઇવેન્ટ કંપની દ્વારા મસ્ત મોટી રકમ લઈને ભવ્ય આયોજન પણ કરી આપવામાં આવતું હોય છે. પરંતુ કેટલાક ભેજાબાજ આ ઇવેન્ટ કંપનીમાં આડમાં પણ લોકો સાથે છેતરપિંડી કરી જાય છે. એવો જ એક કિસ્સો સુરત શહેરમાં સામે આવ્યો છે. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા પ્રતિક દેસાઈ અને ખ્યાતિ દેસાઈ દ્વારા ઇવેન્ટ એન્ડ વેડિંગ મંત્રા નામની ઇવેન્ટ કંપની શરૂ કરાઈ હતી. આ કંપની મારફત શરૂઆતમાં તેમણે થોડા સારા આયોજનો કર્યા હતા. ત્યારબાદ છેલ્લા 2 વર્ષથી માલે તુજાર લોકોનો સંપર્ક કરી તેમના દીકરા દીકરીના લગ્નનું ભવ્ય આયોજન કરી આપવાની વાત કરી એક બજેટ નક્કી કરતા હતા અને આયોજન પેટી એડવાન્સ રૂપિયા લઈ લેતા હતા. જોકે ત્યારબાદ વ્યવસ્થિત રીતે આયોજન ન કરી પરિવાર સાથે છેતરપિંડી કરતા હતા. આ પ્રકારે છેતરપિંડીનો ભોગ બનેલા સુરતના મધેરપુરા વિસ્તારના ધર્મેશ સાદડીવાળા એ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સમગ્ર ભોપાળો બહાર આવ્યું હતું. વાત એમ છે કે ધર્મેશ સાદડીવાળા દીકરાના લગ્ન પ્રસંગે 2020ના જાન્યુઆરી મહિનામાં દેસાઈ કંપની સાથે લગ્નનું આયોજન કર્યું હતું. વાત એમ છે કે ધર્મેશ સાદડીવાળાના દીકરાના લગ્ન પ્રસંગે 2020ના જાન્યુઆરી મહિનામાં દેસાઈ દંપતી સાથે લગ્નનું આયોજન કરવા માટે નક્કી કરવામાં આવ્યું હતું. જે આયોજન પેટે પ્રતિક અને ખ્યાતિએ ધર્મેશભાઈ પાસેથી એડવાન્સ રૂપિયા લીધા હતા. ત્યારબાદ લગ્નના દિવસ સુધી યોગ્ય આયોજન ન કરી છેતરપિંડી કરી હતી. જે બાબતે ધર્મેશભાઈ દ્વારા એડવાન્સ આપેલા રૂપિયા પરત માંગતા દંપતી દ્વારા તેમને ચેક આપવામાં આવ્યા હતા. જે ચેક બેંકમાં જમા કરાતા રિટર્ન થયા હતા. ત્યારબાદ વારંવારની માંગણીની છતાં દેસાઈ દંપતી દ્વારા રૂપિયા પરત કરવામાં આવ્યા ન હતા. આખરે ધર્મેશભાઈએ સુરત પોલીસનો સહારો લીધો હતો. ફરિયાદના આધારે પોલીસ તપાસ કરતા ધર્મેશભાઈની જેમ અન્ય પણ 43 લોકોએ આ ઇવેન્ટ કંપની સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં દંપતી વિરુદ્ધ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ ફરિયાદ જોવા મળી હતી. તમામ ફરિયાદોને આધારે થયેલી છેતરપિંડીનો આંકડો મેળવતા આંકડો કુલ 2 કરોડથી વધુનો થતો હતો. જેથી આ તપાસ સુરત પોલીસને ઇકોસેલને સોંપવામાં આવી હતી. ફરિયાદના આધારે ઇકોસેલે દેસાઈ ઇવેન્ટ કંપનીના સંચાલક એવા પ્રતિક દેસાઈ અને ખ્યાતિ દેસાઈની ધરપકડ કરી હતી. આર્થિક ગુના નિવારણ શાખાને એક અરજી મળેલ હતી, જે હકીકત અનુસંધાને DCB પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં હકીકત એ રીતની છે કે ફરિયાદી ધર્મેશભાઈ રમેશચંદ્ર સાદડીવાલા, જેઓની ઉંમર 54 વર્ષની છે, તેઓ પોતાના દીકરાના લગ્ન કરાવવા માટે એક ઇવેન્ટ મેનેજમેન્ટ સર્વિસ છે જેનું નામ દેસાઈ ઇવેન્ટ વેડિંગ મંત્ર અને દેસાઈ ઇવેન્ટ એન્ડ ડેકોરેશન એમ 3 જે ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની છે, જેના પ્રોપરાઇટર 2 જણા છે, જે પોતે દંપતી છે, હસબન્ડ વાઇફ છે પ્રતિક દેસાઈ અને ખ્યાતિબેન દેસાઈ કરીને. એ લોકોએ અલગ અલગ સાહેદો પાસેથી, ફરિયાદી અને સાહેદો પાસેથી કુલ 2 કરોડ જેટલી માતબર રકમની એડવાન્સ પેમેન્ટ લીધેલ, જે અલગ અલગ સમયમાં લીધેલ, અને તેઓની ઇવેન્ટ ના કરી અને એક છેતરપિંડી કરેલ હોય તેવી હકીકત સામે આવતા DCB પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને સાથે પ્રતિક દેસાઈ અને ખ્યાતિબેન દેસાઈને એરેસ્ટ કરવામાં આવેલા છે અને તેઓની ફર્ધર રિમાન્ડ લેવાની અને પ્રોસિજર, કાયદાકીય પ્રોસિજર ચાલુ છે. આજે આરોપીના જો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો તેઓની સામે અગાઉ 16 નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના પણ કેસ થયેલા છે. તે હકીકત હજી પ્રાથમિક પૂછપરછમાં સામે આવી છે. આમાં અલગ અલગ એજન્સીની બી શું ભૂમિકા રહેલી છે, જેમ કેટરર્સ હોય, ફોટોગ્રાફર્સની એજન્સી હોય, એ વગેરે એજન્સીઓ પાસેથી એમને વધારે રૂપિયામાં બુકિંગ લીધેલા છે અને જે ક્લાયન્ટ્સ છે એમને ઓછા રૂપિયામાં આપેલા છે એવી પ્રાથમિક હકીકત સામે આવી છે. તો એજન્સીની બી શું આમાં ભૂમિકા રહેલી છે તે પણ તપાસવામાં આવશે.